શ્રાવણ માસના સર્વે દર્શક મિત્રોને જય સોમનાથ। શ્રાવણ માસ દરમિયાન આપણે ફરાળી વાનગી બનાવીશું, જેવી કે ફરાળી ફરસાણ, કોઈ બી ફરસાણ બનાવીએ તો તેની સાથે આપણે ચટણી સર્વ કરીએ છીએ। તો ચટણીની રેસીપી સાદી અને સરળ રીતે કેવી રીતે ચટણી બનાવીએ તેની રેસીપી આજે આપણે જોઈશું। તો જોતા રહો રંગત ચેનલ। મીઠી ચટણી બનાવવા માટે જોઈશે 1 વાટકી ખજૂર, અડધી વાટકી આંબલી, 2 મોટી ચમચી ગોળ, 1 ટીસ્પૂન નમક અથવા સિંધાલું અને 2 કપ પાણી। ગેસ પર તપેલીમાં 2 કપ ગરમ કરવા માટે પાણી મૂકી દઈશું। પછી તેમાં આંબલી અને ખજૂર પલાળવા માટે મૂકી દઈએ। આંબલી, ખજૂર અને ગોળ ગરમ થઈ જાય, 10 થી 15 મિનિટ ગરમ પાણીમાં પલળી જાય, જોડે જોડે 1 નાની ચમચી નમક પણ નાખી દઈએ। ખજૂર, આંબલી અને ગોળ 10 થી 15 મિનિટ માટે પલળી જાય પછી એને આપણે ક્રશ કરી લઈશું। ખજૂર અને આંબલી આપણે ઉકળવા માટે રાખ્યા હતા, તે 10 થી 15 મિનિટ ઉકાળી લીધા છે, તે બરાબર ઉકળી ગયા છે। તો હવે આપણે એને નીચે ઉતારી થોડીવાર ઠંડા થવા માટે રાખી દઈશું। ખજૂર આંબલીની ચટણી ઠંડી થવા માટે મેં રાખી હતી, તો તેને મેં બ્લેન્ડર વડે ક્રશ કરી અને પેસ્ટ બનાવી લીધી છે। તો હવે ખજૂર આંબલીની ચટણી આપણે રેડી થઈ ગઈ છે। તો એની કન્સિસ્ટન્સી જોઈ લઈએ, આટલી કન્સિસ્ટન્સી રાખવાની છે। અને આ ખજૂર આંબલીની ચટણીને તમે 1 મહિનો સુધી ફ્રીજમાં એરટાઇટ બરણીમાં સ્ટોર કરી શકો છો। અને પણ જ્યારે બી તમે ઉપયોગ કરો ત્યારે તમારે તીખાશ વધારવી હોય તો એની અંદર તમે લાલ મરચું અથવા લીલું મરચું એડ કરી અને વાપરી શકો છો। જો મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો। અને ફેસબુકના માધ્યમથી જોઈ રહ્યા હોય તો મારી રેસીપીને લાઈક કરો અને શેર કરો। થેન્ક યુ।